નાના વરાછામાં ભરાયેલા પાણીમાં બપોરે 2 વાગ્યાની આસપાસ રમતા કૂદતો 7 વર્ષનો રોહન ખુલ્લી કરી મુકાયેલી વરસાદી ગટરની ચેમ્બરમાં ગરકાવ થઈ ગયો હતો. તેની લાશ 700 મીટર સુધી ગટરમાં અથડાઈ કૂટાઈને 5 કલાક પછી તાપી નદીમાંથી રાત્રે 7 વાગે મળી હતી. આ ઘટના પર રોડનો ઢોળાવ તીવ્ર હોવાથી પાણીનું વહેણ વધારે હતું, તેથી તે તણાઈને ચેમ્બરમાં ગરકાવ થઈ ગયો હતો. નાના વરાછા ખાતે આવેલી ગિરનાર સોસાયટી ખાતે રહેતા રહેશભાઈ બિલ ડ્રાઇવિંગની નોકરી કરે છે. તેમનો 7 વર્ષીય પુત્ર રોહન રવિવારે બપોરે તેના સ્કૂલના 3 મિત્રો સાથે ઘરેથી રમવા માટે નીકળ્યો હતો. રમતા રમતા ચારેય બાળકો ગૂંઠણ સુધીના પાણીમાં કૂદતા કૂદતા રમતા હતા. દરમિયાન રમતા રમતા રોહન પડી ગયા અને પાણીના તીવ્ર વહેણને કારણે ખુલ્લી વરસાદી પાણીની ગટરની કુંડીમાં ગરકાવ થઈ ગયો હતો. રોહન પાણીમાં ડૂબી જતા ત્રણેય બાળકો તેના ઘરે દોડી ગયા હતા. તેની માતાને જાણ કરી હતી. સ્થાનિકોએ બનાવની જાણ થતા ફાયર બ્રિગેડ ઘટના સ્થળે દોડી ગઈ હતી અને રોહનની શોધખોળ હાથ ધરી હતી. 5 કલાકની શોધખોળ બાદ તાપી નદીમાંથી રોહન મળી આવ્યો હતો. આ ઇનલેટ ચેમ્બરનો વ્યાસ 2-2.5 ફૂટ છે. તેની બાળક તેમાં આસાનીથી ગરકાવ થઈ ગયું હતું અને ત્યારબાદ 450 mmની પાઇપલાઇનમાંથી પસાર થઈને 1800 mm મોટી સ્ટ્રોમ ડ્રેઇનમાં તણાઈને છેક રામજી ઓવારા પાસેના આઉટલેટ બહાર પાણીના વહેણમાં ખેંચાઈ ગયો હતો. આ રોડ પર ઢાળ હોવાને કારણે વહેણ હતું. ફાયર ઓફિસરે જણાવ્યું હતું કે વરસાદી પાણીના વહેણમાં તણાઈને 3 ચેમ્બરમાંથી પસાર થઈ બાળક ફ્લડ ગેટમાંથી બહાર તાપી નદીના વહેણમાં ચાલ્યું ગયું હતું, જ્યાં પાણી બહાર આવે છે ત્યાં ખાડી થઈ ગઈ છે. આ ખાડીમાં 700 મીટરના અંતરથી બાળક મળી આવ્યું છે. વરાછા ઝોને ઢાંકણ ખોલી નાખનાર સ્થાનિક દુકાનદાર જવાબદાર હોવાની વાતને લઈ સ્ટ્રોમ ડ્રેનેજનું ઢાંકણું ખોલી નાખનાર અજાણ્યા વિરુદ્ધ વરાછા ઝોનના ડેપ્યુટી ઇજનેર સોમા પટેલ તથા આસિસ્ટન્ટ ઇજનેર પ્રદીપ ભોયાએ વરાછા પોલીસ મથકે ફરિયાદ દાખલ કરી હોવાનું જણાવ્યું છે. જોકે સ્ટ્રોમ ડ્રેનેજ પાણીની ગટર લાઇનના ઢાંકણા દુકાનવાળાએ ખોલ્યા કે ઝોનવાળાએ, એ અંગે અવઢવની સ્થિતિ છે. દુકાનમાં પાણી નહીં ભરાય તે દુકાનદારોએ ઢાંકણા ખોલ્યા હોવાનો તંત્ર બચાવ કરે છે, તેથી સીસીટીવી કેમેરા જોવાય તો સચ્ચાઈ બહાર આવે તેમ છે. મારું નામ સુનિલ પટેલ છે. કઈ જગ્યાએ રહેવાનું? મારે અહીંયા નાના વરાછા ગામમાં જ રહેવાનું. નાના વરાછા વિસ્તારની અંદર કઈ છોકરો ડૂબવાની ઘટના બની છે, શું છે? હા, અહીંયા નાના વરાછા વિસ્તારમાં એક આદરના એરિયા કહેવાય આ ગુજરાતી પોલીસ પાસે, જ્યાં વરસાદના ગટરની લાઇનના ઢાંકણા ખોલી નીકળેલા છે. એમાં રમતા રમતા એક છોકરો અંદર ગરકાવ થઈ ગયો છે. કેટલા વર્ષનો છોકરો છે? અત્યારે ઘટના સ્થળે કોર્ટ પર આવી ગયા છે અને એ લોકો કામગીરી કરે છે. સ્થાનિક કોર્પોરેટર કે ધારાસભ્ય કોઈ આ બાબતે જાણ લેવા આવેલા છે? અહીંયા અત્યારે કોઈ પણ હાલમાં કોઈ આવ્યા નથી. કોર્પોરેટર નથી આવ્યું કે નહીં, ધારાસભ્ય કે કોઈ આવ્યું નથી. તમારી શું માંગ છે? અમારે તો એ જ કહેવું છે કે આજે દર ચોમાસામાં આ પ્રોબ્લેમ રહી છે કે જ્યાં અહીંયા ગાડી થોડો ઘણો વરસાદ પડે તો બધા ગટરના ઢાંકણા ઉભરાઈ જાય છે અને પૂરી જાય છે. એમાં મોટી દુર્ઘટના થાય એવી પરિસ્થિતિ હતી, પણ અહીં મ્યુનિસિપાલિટી કોર્પોરેશનવાળાએ કોઈ જોઈ છે પણ કોઈ કામ કરતું નથી.